પાવાની દેવી મારા બાળવા રહેવા દે ને આપ દર્શન નહીં ઓળખી બેટા કારણ સાધુ સંતો ભક્તો ઋષિ મુનિ જતી સતી એટલું નહીં બેટા અત્રી લોકનો નાથ જે ભગવાન ભોળો નાથ હતો ને એ મને નથી ઓળખી ऐठ करना ए मारा बाळवा ऐठ करना એ બાળવાએ કીધું મળી તો તારું વચન ગયું મારો બોલ ગયો કે તો તારું વચન ગયું મારો બોલ ગયો મારે બીજું કાંઈ જોતું નથી પણ આ તો મને ગઢ પાવાના રાજી દેવી છે અરે બાળવા આ ધરતીનું કોણ ફરી જાય आदि से सूरज कदा दो हाथ में होंगे बेटा हूं पावानी देवी बोलिए बोलो नहीं हो सकतनी अंदर मेरी कारुणी नु मत वचन हो जाए बेटा तने आप दर्शन सही पर मारा दिखा तने ओळखी लीजिए आप दर्शन सही पर મને ઓળખી લીધી वाय वाय मरी पावानी देवी ए मारा बाप दूध मलनी देवी मारा વાદળી વગદળી જળજળ જુદી સમય ઓછો છે 4 વાગ્યાનો સમય થયો છે પણ તઈએ ટુકડી વાલીમાં બે ઘડી કહી દઉં પાવાની દેવી કીધું કે મારા દીકરા આપ દર્શન દઈશ પણ ઓળખી લઈ પણ ધીરે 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 ગણતા પાસ ગયા વર્ષે આતરિયા પાવાની દેવીને કાયમ આ વાત કરી ગઈ મારા બાળવાને મેં દર્શન સેવાનું કીધું છે કેથી દર્શન મિત્રો યાહો મહિના નોરતાનો સમય આવ્યો વાત તો બહુ લાંબી છે પણ નોરતાનો સમય આવ્યો બાજુ રેલો દીકરીઓ છોકરી બાલિકા ગરબે રમે છે તઈએ આગળ રાજા રજવાડું હતું ને કાયમ નગર ચર્ચા કરવા જોવા નીકળે ગરબી જોવા નજર મારવા નીકળે તઈ પાવાની દેવીને એમ થયું કે એક દિના સામે મારા બાળવાનું વસન દીધું છે લાવને જાફરનગર શેરની બાલિકા છોકરી બાલિકા જાવ મારા બાળવાને દર્શન થી આવ મિત્રો મારી ગઢ પાવાની દેવી મિત્રો આ કોણ હતો વર્ષની દીકરીનું સ્વરૂપ માથે હવા લાખનું ઉંમર ઉઠ્યું માથે ભોંગનો ગરબો જળહળ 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 સાબરનગરના શોકની માલિકા પાવાની દેવી માથે સાથે ગરબો લઈ જ્યારે ગરબે રમે છે એ શોકમાં સત્રીઓ રમે બેટા એ ભેળા રમે કાળી કાળ એ શોકમાં સત્રીઓ
હવે દિનેશભાઈ 4 વાગ્યાનો સમય થયો છે. માથે હોલ ને ગરબો છે. સાબાનગર શેઠની માલિકા શોકની માલિકા મારી ગઢ પાવાની દેવી. ભલા માણા મારી ગઢ પાવાની દેવી ભલા માણા. કારણ કે માના રૂપના કોઈ દી વખાણ ન કરાય. માના રૂપના વખાણ ન કરાય, એના ગુણના વખાણ કરાય. જાણી આબમાંથી અપસરા ઉતરા હોય તો મારા નાથે જેમ ધીરે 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 માટી લઈને ઘડી હોય આબમાંથી કોઈ એવું રૂપ ઉતરું હોય આવું હા સાબાનગર એનો જે કોટવા દેખી ગયો. આમાં વાર્તા હોય ને વાર્તા એમાં એક એક શબ્દ સમજાય છે. હવે બાળો રાજા ને પતાઈ ગઈ ને આપણે જેને બાળો ગઈ. હવે કાયમ જે પડદાડો ધર્મારે વાત કરે ભલા માણસ એની કઈ કમાઈ નહીં બંદી નહીં પણ એ ભૂલો નતો એને ભૂલ ખવડાવી એને ભૂલ ખવડાવી. કવિ કહે છે ને ક્યાં બેહવું કેની હારે બેહવું કેનું સાંભળવું કેની સંગત કરવી. માણસ કહે ને કે સંગત એવી સોબત વાન ન આવે પણ ખાન આવી જાય. કાર્ય ભેગો ધોરીઓ વાન તો કઈના નું કરી દે પણ ખાન આવી જાય. બાળો રાજા હે ને બાપા ઈ તો આસ્થા વાળો ધર્મ વાળો માણસ હતો. પણ ગામનો કોટવાર ગયા આ રૂપ દેખી ગયો, માને દેખી ગયો. કોટવાર ને એમ થયું આ વાત જઈને રાજા ને કહું મને કઈક માગી મોજ આપી દેશે. હણીકારી જઈ રાજમહેલની માલિકા બાળા રાજા બેઠા હતા. કોટવારે કીધું ઘણી ખમા બાબો અહીંયા રાજમહેલની માલિકા શું કરો છો? અહીંયા રાજમહેલની માલિકા શું કરો છો? હાલો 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 સાબાનગરના શોકની માલિકા તો હાલો. કોક રજવાડાની કોક કુંવરી આવ્યા છે. તમારી આ હોડ હોડ રાણીઓ રેડી એની પાસે પાણી પડે. બાપુ તમારી આ હોડ રાણીઓ રહીને એનું રૂપ તો એની પાસે ઝાકું પડે. હાલો હાલો તઈએ બાળાએ કીધું રાજા બાળા રાજા કોટવા ઈ મારી રયત કેવાય મારેથી એના માથે હીણી એ નજર મંડાય નહીં મંડાય નહીં મંડાય. શબ્દ હિંજા જેવા છે. ગમે એમ તો રયત કહેવાય મારે તેનામાંથી હીણી નજર મંડાય. ઓલા કોટવાર નથી તો બાપુને રહી કેમ જવા. પછી આ મુદ્દો આપણા સમાજને થોડોક લાગુ પડે છે દિનેશભાઈ. કોટવારને વિચાર થયો કે બાપુને લઈ કેમ જવા. વિચાર જઈ 12 ભઠ્ઠીનો દારૂ 12 ભઠ્ઠીના દારૂના શીશા ભરી બાપુ કીધું લ્યો થોડુંક ધૂમ્રપાન કરો. ટુકાની માલિકા વાત કરું ધીરે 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 ધૂમ્રપાનની માલિકા બાળા રાજાને એટલું ધૂમ્રપાન ચોખ્ખી ભાષામાં કહું તો દારૂ પાયો પોતાના દેહનું ભાન
દેહનું ભાન મારી ના હું તો મારી નાઈટમાં જાઉં છું ને ગમે હાથ જોડીને કહું છું ભાઈ ભલે તમે ખાતા હોય પીતા હોય સદાયને મુબારક છે પણ આવું કોઈ કામ હોય ને એવું નથી કે આપણી દેવી જમતી હોય આપણી દેવી જમતી હોય તો ભલે કોઈ મારી નાઈટની દેવી જમતી હોય તો ભલે પણ એક 12 કલાક 24 કલાક આ વસ્તુને છોડી દેજો જાજુ હું તમને એમ નથી કે ખાવ બંધ થઈ જાય પણ આપણી દેવી જમતી હોય તો ભલે કોઈ નાઈટની દેવી જમતી હોય 12 કલાક 24 કલાક તમે જાગવી જાવ માણા તો શું બદલો આપે એ જમવાવાળી દેવી એનો બદલો આપે કારણ એ વસ્તુ એવી છે હાથીના પેટમાં હક ન કરે ગામની માલીભાઈ ભિખારી માણા હતો ગોઠો દો બહેનું એવું તો માણા ક્યાંકથી જડી ગયેલું છે બે ત્રણ કોથરી પી ગયો મોજમાં આવી ગઈ હવે એમાં થયું એવું બાપુની સવારી નીકળી દિનેશભાઈ બાપુની સવારી બાપુ હાથી માથે બેઠેલા અંબાડી માથે બોલો રાકો ભિખારી હો બાપુ જય બાપુ બેઠા ઉતરો બાપુ સમજણા હતા એ કે આ હાથી કેટલા વેચવો છે મારે જોઈ છે એ કે આ હાથી મારે લેવો છે બાપુએ વિચાર કર્યો સમજણા આગળના રજવાડું હતા સમજણા હતા કે હાથી જોઈ છે ને કાંઈ વાંધો નહીં કે ભાઈ મારે દઈ જ દેવો છે આમ તો મારી કે બદલાવાનો છે પણ કે તું કાલ આવજે કાલ કે ડેલી આવજે દિનેશભાઈ કાલ આવજે કાંઈ વાંધો પણ કે જોઈજો બોલીને ફરી ન જતા બાપુ કે ફરતો છે હાથી વગર કે હવે નહીં હાલે મારે જોઈએ જ છે ગમે એ કિંમત થાય બીજે દી થયો બોલા ભાઈ તો ભૂલી ગયેલા જાય ખરા તો બાપુએ તેડવા મોકલ્યા 4-5 જણા સિપાહી જા બોલા ભાઈને તેડી આવો નતા આવતા 4 જણા ટીકા ટોરી કરી દે હાલો બાપુ બોલાવે જાંગુ મેજી ધ્રુજવા રાજી મારીમાં લાવીને ઊભો રાખ્યો બાપુએ કઈ કીધું નહીં કે ભાઈ તું કાલ કહેતો તો મારે હાથી લેવો છે લે આ હાથી મારે દેવો છે એ ઓલા કીધું બાપુ હાથી લેવા વાળો હતો ને એ તો વિયો ગયો ઈ જે તમારી ભાઈ હાથી માંગવા વાળો હતો ને એ તો 100 કલાક જ હતો મારી નાય આ હદાય નશા 10 કલાક ના છે 10 કલાક ના નશા પણ નશો તો બાપની દેવીનો રાખો મેં ઘડીક પહેલા નો કીધું આપણે દિનેશભાઈ કેમ મહિના રમવા પગમાં કે પ્લેટું છે પણ એ ત્યાં નો દેખાય નશો તો ધર્મ નો હોવો જોઈએ 12 મટીનો દારૂ પી ગયો દેહનો કોઈ ભાન નો રહ્યું ત્યાં પછી કોટવારને વિચાર થયો હવે બાબુ ચાલી દઈ જાવ કોટવાર બાવડું ચાલી રાજા બાળો પતાય દેહનો કોઈ ભાન નથી લથડિયા ખાતો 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 આયલો જ્યાં સાબરનગરના શોકની માલીમાં ભૂઈ ગયો ને હા મારી બાવાની દેખી બાવાની દેવી દેખી મારો બાળવો બાવાની દેવી મરક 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 હસવા લાગી મારો બાળવો આવ્યો વસ્તીને દેખે ને દેવી રાજી થાય એની વસ્તીની કરિયતને જોવે ને દેવી રાજી થાય આજ મારા બાપ દુધબલની દેવીને દાન આવ્યા છે ને પૂર્ણ ભરે મારા પહોળા મારા ગરીબ પહોળા મારા પહોળાને હું ખવડાવું પણ આજ મારા પહોળા મને ખવડાવવા આવ્યા આવવાની દેવી દેખી ગઈ વાહ મારો બાળકો આવ્યો મને મને હસવા મળ્યું રીના મી દેવી મરી ગઢ બાવાના રાજલી
રાજા સુર ભજના અલિયા હોમલી બાળો રાજાજી આમ વીણા પાત્રનો સંગલો થી બુદ્ધિ ફેરી નથડિયા લેતો ચડો બધાઈ અમુક શબ્દ આપણે બોલી મારી ગઢ પાવાની દેવી કરકે રમતા માથે જે હવા લાગુ પાલવનો સેવો પાલવનો સેવો જાય કોઈ પાવાની એમ દેવીને એમ થયું મારો બાળો ઓળખી ગયો કોઈ માને ખબર નથી એને એમ થયું કે આ દીકરી રમે છે મારો પાલવનો સેવો જાય મારો બાળો ઓળખી ગયો છેડો જાય ને ઝડપ દે પાછું વળી ગને જોઈ માગી લે મારા બાળા માગી લે મારા દીકરા અન્ના પધાર માંગી લે હીરા મોતી માંગી પાપાની દેવીને ખબર નથી જ્યાં બાળાના મુખની માલિકમાંથી શબ્દ નીકળ્યો હા બા અને માંગવાનું કે છે નો માંગવાનું મઈ ગયો શબ્દ કેવો બોલાય પણ બાળાએ જ્યાં મુખની માલિકમાંથી શબ્દ કાઢ્યો ને આઈ તું માતી જગની કીધું ને અરે પાવાની દેવી મરક હસતી હતી ને કાળ જાળ મકરા ક્રોધ નો પીલા પરિયા લે મરા વિહારી પોઈટ ગોજારા મન મુઈ પાવાની દેવી એમ જુગાને અહીંયા મારી ભસ્મ કરી નાખ્યો જ્યાં પાછું વળી જોયું ને 100 મહિનાનો હતો તો ખોરામાં રમાડ્યો તો યાદ આવી ગયું ઓહો મારે તમારી વસ્તી મરાઈ ગઈ મારી વસ્તી માથે મારીથી તલવાર લેવાય દ્રોહ કેટલો દયાનો સાગર છે લાખો ગુના કરી નાખો આપણી સમાજ લાખો ગુના કરે છે પણ તો એની પાસે આહુડા પર જવા દે કાઈ વાત બેટા પાછું વળી એને જોયું કારણ બારી એને ભસ્મ કરી નાખું પણ યાદ આવી ગયું કે એક દિવસ મેં 100 મહિનાનો હતો તેથી મારા ખોરા પર રમાયો મારા માથાનું મસરું મોર છે મારા બાળા કે રહી ગઈ મારે ત્યારે ભરાય નહીં મારેથી મારી વસ્તી માથે તલવાર લેવાય નહીં શું કરવું તઈએ ગઢ પાવાની દેવી વિચાર કરે કે હવે આ પાવાનો ડુંગર લીધો આ ડુંગર મને હારો નથી લાગ્યો આ પાવો મેલી ની કલ્પના વી જાવ એ મારે જઈને હાથ અરે ના આસો ખોટું બધું થઈ જાય સંસારમાં પણ મારી ના ધર્મને પાવો મેલવો પડે આવા ડગલા ભરસો ધર્મને પાવો
બોલતો પાવો રસાયો બોલતો પાવો રસાયો તરોલિયા પરિવાર અલિયા બાળાની જગ્યા માથે બોલતો પાવો રસાયો છે આ ગરીબી મારા બાપ ગરીબી છે એની કમાઈનો આ પાવો છે આ પાવાની ઓળખાણ રાખજો મારી પાવાની દેવી જો જગતમાં કોઈ દી તમારી ઓળખાણ મેલે ને તેની મારા બાપ ગુગલની દેવીને કોઈ લાગી જાય ગાય પોતાના કાળ ભેરવને હાથ કર્યો ગાય કાળ ભેરવ ભમરીઓ રથડો લઈ આવ હવે આ પાવો ડુંગરીઓ મને ખાવા લાગીશ મારે રહેવું નથી હા હાલ મારે એમાંને જઈને હાથ કરી નાખવા છે હાલી નીકળી હો અરિનાય આપ ધરતી વિશે નથી હાલી નીકળી કાળ જા 16 શણગાર થઈ જાતા માથે હવા લાગનું અંબર હતું શોભતા હતારી ઉતારી અણશોભતા પહેરી કાળા હોગ્યા વસ્ત્ર પહેરી હાલી પાળાને થઈ ગયેલા ભૂલ તો થઈ ગઈ પણ શું તઈ જગતમાં કીધું છે માણાનું હગું ધર્મનું હગું તઈ મને જવાનું ગાયત્રી દેવી હતી મારી તેતરી હોય એને વિચાર પાવાની દેવી અમારે હાલી પાવાની દેવી અમારે હાલી નીકળી આને આશી કોણ વાર આ કાળનો મહાકાળ છે આ કોઈનું માનસી નહીં આને પાછી વારી તો કરવું તઈ મારી નાયકની જે દેવી હતી રણની માલિકા જે હોમીડો હતો ને હોમીડો રણની માલિકા હોમીડો હોમીડા ભાઈ જઈ દેવી બેટા મારા હોમીડા નામા બોલો કે બેટા મનખાનું કામ પડે તો એમ દેવી તો કામ કઈ રહ્યા છે પણ આજ અમારે ધર્મને અમારે દેવીનું તારું કામ પડ્યું છે બેટા કરીશ અરે મળે આ અવતારા દેહ તમારા માટે છે કયો તો ધરતીમાં હમાઈ જાવ ના મારા હોમીડા તને હમાવાનું નો કહેવાય મારા વિયામાં પણ એ કામ કરી લે શું કે બેટા પાવાની દેવી છે ને પાવો મેલી હેમાળે જાય છે પાવાની દેવીને રોકી લે ને હોમીડો કે મારી એને કેમ રોકવી તમારેથી નો રોકાય મારેથી થોડી હું તો કાળા માથાનો માની છું પણ તઈ મારી ગાયત્રી દેવી કીધું મારા હોમીડા પાવાની દેવી પાસી વળે એક શરત કારણ પાવાની દેવી છે એ રાગની બહુ હોય છે હે પાવાની દેવી રાગની બહુ હોય છે બેટા તારી પાસે આ સંતર છે સંતર તો વગાડી કદાચ કાને તો રાગ કર પાવાની દેવીને મોજ આવે હોમીડો કે કાઈ વાંધો નહીં મિત્રો વાતની માલિકા એવું આવે છે કે હેમાળાની કેડીએ હોમીડો બેહી ગયો ઘણા એમ કે હાથ પગની નસો કાંતી એને જંતર નતું બનાવી શબ્દ સમજ્યા જેવા આ ગાવું ને બોલવું ને આ એટલું હેલું નથી આમાં શરીરની નસો રહી ખેંચાવા આ વિધિ અંદરથી આરાધ કરો ને આ ગળાની હાથની તમારી જે 72,000 નાડી છે ને ખેંચાવા પડે હાસી મહેનત કરો તો હાથની માલિકા સત્રી સુરવાળું જંતર લઈ
હેમાળે કેડી પછી હોમીનો બેહી ગયો ભલા માણસ જેને દેવી હોય મોકલો આપણે અત્યારે 2-5 હજાર રૂપિયા દઈએ ને આ બેંજા વાળા ડાકલા વાળા કે ગાવા વાળા બોલાવી છે હવે જો એક માણાને રીતે આપણે બોલાવી 2-5 હજાર રૂપિયા દઈએ ને એવડી મહેનત કરતા હોય બોલો તો દેવી નો હોય દેવીએ કીધું ભલા માણસ એમાં કઈ બાકી હોય પણ હેમાળાની કેડીએ હાથની માલિકા સંતર લઈ બે આંખો બંધ કરી હોમલો પછી વેરા કરવા મળ્યો મારી ગઢપાવાની દેવીને કહેવા મળ્યો શરીર રાખીનો એક સૂત્રીઓ છે આ સમયે કામસ્યા ભાંગવા આવી છે મારી વસ્તીને કેટલી માંગી લીધી મારી વસ્તીની જો માંગણી પૂરી ન કરું અને એના મનના માપલા જો પૂરા ન કરી દઉં એના જઈગા માથે મારી વસ્તીનો કણુકો ખાઈ અને એ કણુકાના સહસ્ત્ર કણુકાનું જો નામ ન ભીડી દઉં ને તેથી મને દુધબલની દેવીની મને દાદા સીધીની દેવીને કોઈ લાગે સાંભળે પાવાની રાતરાવ ભાગસી પાવો આવો હુનો થઈ જાય આવો હુનો થઈ જાય બોલો આવો વેરા કરે છે આ ધરતી વિશે પાવાની દેવી ભમરીઓ રથડો લઈને આવી જાય આ વેરા પાવાની દેવીના કાને પડ્યો મારા પ્રાણ ભેરવ આમ તો જો આખો કાળા માથાનો માની કેવું સંતર વગાડે છે કેવું વેરા કરે કેવો વેરા કરે છે મારે તો હવે હેમાડે વી જવું છે કે ઘડી બે ઘડી રથડો ધરતી માથે ઉતારે કાળા માથાનો માનવી તો સંતર વગાડે છે ને માંગી પહોંચતી
હાડ દઈ ધરતી માથે રસ્તો હોય આમ હોમીડો જોવે છે વાહ પણ કોઈ હોમીડો પાવાની દેવી સામું જોતો નથી તો આંતરથી આવી ગઈ છે પાવાની દેવી આવીને બોલી કે હે હોમીડા આ જંતર બાઈન કર તારા જંતર ના ટકોરા પાડથી સસર અરે જોતો ઈ માંગી લે હોમીડો કાની દેતી પાવાની દેવી એમ દીવ કાકા માયા ધન દોલત થાતું થઈને ભેગા તો લાગે હીરા મોતી કોના સાંધી હીરા મોતી માણસનો ઢગલો કરી દીધો લે મારા હોમીડા લઈ કે જંતર બંધ કરી મને માયા ધનની પૃથ્વીનું રાજ માંગને જો રાજ નો આપું ને તેથી તો મને પાવાની દેવીને ખોજ લાગી જાય બેટા માંગી લે તઈ હોબીડાઈ કીધું પણ માંગવાનું કહેતા હોય ને મારે તમારું એક વસન જોઈશે એક વસન જોઈશે અરે બેટા એમાં વસન ન હોય માંગી લે ના માંગે એમને નથી માંગે અવાની દેવી કે બેટા મારા બાળવાને વસન થઈ તો આથી આવ્યા છે મારી ઈ મારે કાઈ સાંભળવું નથી જો તમે માંગવાનું કહેતા હો અને મારા ઉપર તમે રીજા હોય તો મને વસન આપો પછી માંગો પાવાની દેવી બોલી મારા હોમીડા જા મારું મને અભય વચન છે માંગી લે મારું અભય વચન છે મારી વચન દીધું કે હા તો સૌ પ્રથમ તો મને તમે ઈ કે આવા ઉતાવળા પગે ના ભમરીઓ રથડો લઈ અને તમે ક્યાં જાઓ છો તમે ક્યાં જાઓ છો પણ ક્યાં જાઓ છો એ કીધું પાવાની દેવીઓ પાછી કાર કરો હું ક્યાં જાઉં છું એ મને પૂછતા મારા હોમીડા તું માંગી જા માંગી મારી જો વસન દીધું હોય ને તો બોલી કરાય પર હોમીડા વેમાન જાઉં છું મારા બાળ ગયા કોઈ બાળ મે મને હોય કી દઈ પણ મામા દેવી નથી મારી બેટા એમાડે જઈને મારા હાથ કરવા જાઉં છું તઈ હોમીડા કીધું હવે જો તું માંગવાનું કહેતી હોય તો મારે માયા ધન દોલત હીરા મોતી ઝવેરાત કાઈ જોતું નથી તઈ એ હાલ લે મેરે બાવે પાસે હાલ લે ये बड़ा बात जरूर माने मेरा बाप दुश्मनी मेरा बाप दुश्मनी अरे तो
પાવાનું કહેતી હોય વચન દીધું તો મારી હાય પાવે પાછી પાછી શું કરવું વસન દીવાઈ ગઈ પણ તયે પાવાની દેવીએ કીધું કે હાંભર હોમિયા પાવે પાછી આવશું પણ હું ડુંગર ઉપર નહીં ચડું સાબાનગર છે શોક રહ્યું ની શોક ની માલિકા પાવાના ત્રોટ ની માલિકા બેહીશ માતાજી તો ડુંગર ઉપર નતા ગયા ત્રોટ ની માલિકા બેહીશ અને તારા હિસાબે હું પાછી આવું પણ તારે મારું એક કામ કરવું પડશે પાવાના ત્રોટ ની માલિકા ઊભી રહીશ અને મારો બાળો છે ને એમને મસરું મોર દીધું છે હમણે મને અમદાવાદ થી ફોન આવ્યો લોકનો મને કે ભરતભાઈ તમારી વાર્તા સાંભળું છું મશરૂમ મોર એટલે શું કી મશરૂમ મોર એટલે માથાનું તાજ આવે ને મશરૂમ મોર આ ભુવા હોય પટિયાર હોય ને એના માથે જે બાના છે ને પાવાની દેવીના તાજ છે શું છે તાજ છે તાજ મશરૂમ મોર તમને આપ્યા છે કેમ હાલવું કેમ રહેવું કેમ બેહવું કેમ આની હંધી વિગત તો આવે પણ કુએ કાદવ ઉમટા નદીએ ખૂટા નીર પાપનો પૂરો આવ્યો ધરતીમાંથી ધીરે ધીરે આપણે ધર્મ ઓછું કર્યું ભાઈ આપણે ધર્મ ખાઈ ગયા મારી નાય આસુ કહેવાનો થોડો વ્યવહાર છે ધર્મ ઘટાડ્યું ને તો આપણે ઘટાડ્યું કમલેશ યાદવ ની ઓકાત નથી કે મીડિયા બહાર મૂકે તમારી દેવી ખોટી હાલા હાલા રજવાડોને ઝુકાડ્યા છે વાદીડાઓને ઝુકાડ્યા છે વાંસાઓને ઝુકાડ્યા છે આજે કોક કડી જોઈ તો હાથમાં ઝરૂખે બેઠી છે મેલડી મેલડીની આરતી થાય ને તી પછી આખું મમેડીનું કામ છે કડી પણ અહીંયા મેલડીની આરતી થાય ને કડી વાળીની પછી નમાજ પડાય અત્યારે જઈ આવજો કડી અમદાવાદ પડી ધર્મ વગરનું થાય છે ધર્મ તો ઈ છે આપણી બંદગીમાં આપણી કઈણીમાં ફેર છે આપણી બંદગીમાં ફેર છે આપણા ધર્મ શું કર્યું આપણા કર્મ છે ને આપણે ઠેક ધર્મ લગી લઈ ગયા મનખાના કર્મ આપણે ધર્મ લગી લઈ જાય છે ધર્મ લગી આપણે પોગાડી છે ધર્મને તો હદાય હરખા હોય પણ આપણા મનખાના કર્મ આપણે ધર્મ લગી લઈ ગયા અને નાય આપણે ધર્મ નો શું ઉમીડા તારે ઈ મસરૂમ મોર છે ને ઈ તારે મને પાછું લઈ આવી બાળા રાજા ભાઈ છે ઉમીડો આગળ પાછળ પાછળ પાવાની દેવી ત્રોટની માલિકા આવી અને માતાજી ઊભા રહી ગયા જા મારા ઉમીડા રંગમેલની માલિકા બાળા પાસેથી મસરૂમ મોર લઈ આવ્યા હોમીડો હાથની માલિકા સંતાન ધીરે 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 રાજમહેલમાં આવ્યો રાજમાં જઈને પૂછ્યું કે બાબા બાળો રાજા ક્યાં છે રાજના માણસો હતા સિપાહીઓ પેલોદાર એને કીધું કે બાબા આ 3 દિવસની જડું ઉડી ગઈ બાળા રાજા અંધાર મહેલની માલિકા શોક મહેલની માલિકા ગોર અંધકાર કરી ભૂખા અને પૈસા રો કરે છે નથી કોઈ એને બોલતા નથી ચાલતા નથી ખાતા નથી પીતા કે કા પાવાની દેવીને ઓળખી નહીં બાબા એને પસ્તાવો થાય છે બાળો રાજા નથી બોલતો કે ના પણ છે ક્યાં ઈ તો બતાવો તો બજાવ એ ઓલો શોક મેલ છે ને એમાં અંધકાર કરીને ફૂંકાશે અને તઈએ હાથની માલિકા સંતર લઈ અને હોમી માંગણ તઈએ કહે છે બાળા રાજા પાસે જઈ બાળા એ રાણી મંગળ બોલાવે તું બોલ બાળા રાજા એ બોલીને બાળા બાળા રાજા રાજા એ રાણી મંગળ બોલાવે તું બોલ બાળા રાજા રાણી મંગળ બોલાવે તું બોલ બાળા રાજા
યાદી પડતો લાગે તું કોઈ બાળ રાજા બોલ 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 બાળો રાજા બોલતો નથી છેલ્લે જે હોમી વાગડ બોલ્યો ઈ દેવી કાળું બોલાવે કોઈ બાળા